નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં। દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે એડિટિંગ, ડિઝાઇનિંગ, કોલોગ્રાફી, સ્ટાઇલિશ ફોન્ટ, સોંગ મિક્સિંગ વગેરે વિશેના વિડીયા। તો આજના વિડીયામાં દોસ્તો એક સારી નવું પોસ્ટર ડિઝાઇન કરતા શીખવીશ, જેને તમે મોબાઈલથી પણ કરી શકો છો અને લેપટોપથી પણ કરી શકો છો। તો આજે હું તમને મોબાઈલથી કઈ રીતે ફોટોપેની મદદથી પોસ્ટર ડિઝાઇન કઈ રીતે બનાવશું તે અહીંયા શીખવીશ। તો પાછલા વિડીયોમાં એક કોમેન્ટ હતી કે ભાઈ ફોટોપેની મદદથી પોસ્ટર ડિઝાઇન બનાવતા શીખો, તો તેના માટે આજે આ વિડીયોમાં હું બતાવીશ કે તમે ફોટોપેની મદદથી કઈ રીતે પોસ્ટર ડિઝાઇન બનાવી શકો। તો જે વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનો ના ભૂલતા। ચલો મિત્રો, વિડીયો શરૂ કરીએ। સૌથી પહેલા તો મિત્રો, ફોટોપેની મદદથી તમારે પોસ્ટર ડિઝાઇન કરતા શીખવું હોય તો આ વિડીયોને પૂરેપૂરો જોજો। તો અહીંયા આપણે ખોલી લઈશું કોઈ પણ એક બ્રાઉઝર। તો મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર ખોલી લીધું છે, તેની અંદર તમારે લખવાનું છે ફોટોપે। તો આ રીતે લખશો એટલે આવું ઇન્ટરફેસ આવશે। તો સૌથી પહેલી જે વેબસાઇટ છે ફોટોપેની, તેના ઉપર ક્લિક કરીશું। અહીંયા ક્લિક કર્યા બાદ તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે। તો તમે અહીંથી ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી અને તમે અહીંયાથી યુટ્યુબ થંબનેલ જે આ લખેલું છે તેના ઉપર ક્લિક કરી અને ઉપર ક્રિએટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે। અહીંયા તમે જે સેટિંગ કરવા હોય રાખી શકો છો। કલર આપણે વ્હાઇટ જ રાખીશું અને અહીંયા ક્રિએટ ઉપર ક્લિક કરીશું। તો મોબાઈલની અંદર કંઈક આવું ઇન્ટરફેસ દેખાશે। તો અહીંથી તમારે શું શું કરવાનું છે એ તમામ માહિતી હું આપવાનો છું। તો આ રીતે તમે મોબાઈલની અંદર પોસ્ટર ડિઝાઇન કરી શકો છો, અને હું તમને સરસ રીતે દેખાય એટલા માટે અહીંયા લેપટોપની અંદર તમને બતાવીશ। તમે મોબાઈલની અંદર પણ કરી શકો છો અને પીસી અથવા લેપટોપની અંદર પણ કરી શકો છો। મોબાઈલમાં થોડું કરવું હાર્ડ પડશે, કારણ કે નાના ટૂલ્સ હોય એને લેવા અને એડજસ્ટ કરવા બહુ મુશ્કેલ પડે, એટલા માટે તમને સરસ રીતે દેખાય તો હું તમને લેપટોપની અંદર પોસ્ટર ડિઝાઇન કરી શીખવું, બરાબર। તો ચાલો આપણે જઈએ આપણી લેપટોપની સ્ક્રીન ઉપર। તો મિત્રો, આવી ગયા છીએ આપણે લેપટોપની સ્ક્રીન ઉપર। તો અહીંયા ન્યૂ પ્રોજેક્ટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે, અને તમારે પણ આ રીતે જ મોબાઈલની અંદર દેખાતું હતું। તો અહીંયાથી યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરી અને ક્રિએટ ઉપર ક્લિક કરીશું। તો તમારું ડેશબોર્ડ આ રીતે દેખાશે। અહીંયા જોઈ શકો છો, અહીંયા લેયર છે અને અહીંયા ટૂલ્સ છે બધા, કઈ રીતે બધું યુઝ કરવાનું છે એ તમામ માહિતી આ વિડીયોમાં આપીશ। તો વિડીયોને ધ્યાનથી અને પૂરું જોજો, તમે લેપટોપ અને મોબાઈલ અંદર પણ કરી શકો છો। સૌથી પહેલા અહીંયા ન્યૂ પ્રોજેક્ટ લીધા બાદ અહીંયા બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખવાનું છે। હવે તમારે બેકગ્રાઉન્ડનો એક પિક લેવાનું છે, જે આપણે અહીંયા લઈ લઈશું। તો અહીંયા સિમ્પલ એક પિક છે, તેને અહીંયાથી ડ્રોપ એન્ડ ડ્રેગ કરીને અહીંયા ફોટોપેમાં લાવી દઈશું। થોડો લોડિંગ જેવો સમય લેશે, બાદમાં આવી ગયું, બરાબર છે। હવે આને કશું કરવાનું નથી, એના ઉપર ક્લિક કરી અહીંયા લોકનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું। જે પ્રોસેસ અહીંયા બતાવીશ તે તમે તમારા મોબાઈલમાં પણ કરી શકો છો, અને જેમની પાસે પીસી કે લેપટોપ હોય તેમને તો કોઈ મુશ્કેલી જ નથી। પછી આપણે જેટલા મોડલના અથવા કલાકારો છે, સિંગરો છે, તેમના પીક લેવાના છે તો તે લઈ લઈશું। જે રીતે બેકગ્રાઉન્ડ લાવ્યું છે તે રીતે બીજા પણ ફોટા લઈ લઈએ। ફોટો આવી ગયા બાદ તમારી રીતે ગમે તે સાઈઝમાં એડજસ્ટ કરવાનું છે, બરાબર। ફોટાને કઈ રીતે રાખવો તે તમારી રીતે તમે ડિસાઇડ કરી શકો છો। તો હું આ રીતે આ એક પિક પણ છે તેને આ રીતે સેટ કરી દઉં છું, બરાબર છે। અહીંયાથી તેની ઓપેસિટી થોડી ડાઉન કરી દઉં છું। હવે ઓપેસિટી ડાઉન થઈ ગયા બાદ આ લેયરને પણ અહીંયાથી લોક કરી દેવાની છે, જેથી કરી બીજું કામ કરતી વખતે તે લેયર બીજી જગ્યાએ આગી પાછી ના થાય। ત્રીજા નંબરનો અહીંયા ફોટો લઈ લઈએ। દોસ્તો, હું તમને શીખવા માટે અહીંયા કામ કરું છું, તો કોઈ પણ ફોટા લઈશ એવું નહીં કે જે પરફેક્ટ કલાકારો છે, પરફેક્ટ સિંગરો છે તેમના ફોટા અહીંયા લઈએ, તો કોઈ બી ગૂગલના ફોટાને યુઝ કરી તમને શીખવાડવાની કોશિશ કરીશ। આ રીતે હું આને આ મોડલને સિંગર તરીકે અહીંયા સેટ કરું છું। ફોટો લઈ લીધા બાદ અહીંયાથી હવે ફોટાને એની બ્રાઇટનેસ કે એ ઇન્ક્રીઝ કરવું હોય તો ઇમેજ ઉપર જઈશું। અહીંયા એડજસ્ટમેન્ટ લખેલું છે તેના ઉપર જઈ અહીંયા બ્રાઇટનેસ એન્ડ કોન્ટ્રાસ્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું। તો આ રીતે આવી જશે। તો અહીંથી તમે બ્રાઇટનેસ વધારી શકો છો અને ડાઉન પણ કરી શકો છો તમારા
હિસાબથી ફોટાના હિસાબથી તમે વધતી અથવા ઘટતી કરી શકો છો. ફોટાની હું આટલી બ્રાઇટનેસ રાખીશ. અહીંયા કોન્ટ્રાસ્ટ છે તેને પણ તમે વધારી અથવા ઘટાડી શકો છો. આટલું કર્યા બાદ અહીંયાથી ઓકે ઉપર ક્લિક કરી દઈશું. હવે આજે લેયરની નીચે સ્માર્ટ ફિલ્ટર આવ્યું છે તેને અહીંયાથી હાઈડ કરી દઈશું અને આને લોક કરી દઈશું. બીજા નંબરનો એક ફોટો લઈ લઈએ. ફોટાને ડાયરેક્ટ તમારી ફાઇલમાંથી અહીંયા ડ્રેગ એન્ડ ડ્રોપ કરવાનું છે. આ રીતે ફોટો આવી ગયા બાદ આ રીતે સેટ કરી દઈશું. સેટ થઈ ગયા બાદ ફોટોની બ્રાઇટનેસ વધારવી હોય અથવા ઘટાડવી હોય તો તમે અહીંથી જે રીતે બતાવ્યું પહેલા ફોટોની અંદર તે રીતે વધારી અથવા ઘટાડી શકો છો. તો તમે તમારા ફોટાના હિસાબથી બ્રાઇટનેસ અને કોન્ટ્રાસ્ટ રાખી શકો છો. પછી ઓકે પર ક્લિક કરી દઈશું. હવે નીચે સ્માર્ટ ફિલ્ટર આવ્યું છે તેને અહીંયાથી હાઈડ કરી દઈશું અને ફોટોને લોક કરી દઈશું. હવે આની અંદર એક બ્લર શેડો લેવાનો છે. તો આ નીચે આવી જાય તો આ રીતે તમે કોઈ બી લેયરની ઉપર ખસેડીને લઈ જઈ શકો છો. આ રીતે શેડો લઈ દીધા બાદ જો તમારી પાસે આવું થતું હોય તો આને વધતું અથવા મોટું કરવું હોય તો અહીંયા એક ચેન્જ જેવું ઓપ્શન આપેલું છે, ઇફ એસ્પેક્ટ રેશિયો, તેને અહીંયાથી ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમે આ રીતે સાઈઝ વધારી શકો છો અને ઘટાડી શકો છો. તો આ રીતે હું બેકગ્રાઉન્ડની સાઈઝમાં અહીંયા રાખીશ. આ રીતે સેટિંગ કર્યા બાદ અહીંયાથી લેયરને લોક કરી દઈશું. હવે આપણે લેવાનું છે ટાઇટલ. તો ટાઇટલ તમે બનાવી શકો છો અને મેં અહીંયાથી પહેલેથી જ બનાવેલું છે તો તેને અહીંયા લઈ લઈએ. તો આ રીતે ટાઇટલ અહીંયા લાવી દીધું છે. આ રીતે તમારા હિસાબથી તમે સેટિંગ રાખી શકો છો. ક્યાં રાખવું છે તેને તમારા હિસાબથી રાખી શકો છો. હું આ રીતે સેટ કરું છું અને તમારે આ ટ્રાન્સફોર કંટ્રોલ ઉપર ક્લિક રાખવાનું છે જેથી કરી તમે તમારા ટાઇટલ અથવા કોઈ બી ફોટો અથવા કોઈ બી નામને આગા પાછું કરી શકો. અને ટ્રાન્સફર ઉપર ક્લિક નહીં રાખો તો તમારું નામ આગા પાછું થશે નહીં. તો આ રીતે ટ્રાન્સફર ઉપર ક્લિક રાખવું જરૂરી છે જેથી કરી તમે તમારી રીતે સેટિંગ કરી શકો છો. હવે આટલું થઈ ગયા બાદ ઉપર લેયરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી લેયર સ્ટાઇલ છે તેના ઉપર ક્લિક કરી અને બ્લેન્ડિંગ ઓપ્શનમાં જઈશું. બ્લેન્ડિંગ ઓપ્શનમાં જશું એટલે આ રીતની તમારી સામે બ્લેન્ડિંગ ઓપ્શનની પેનલ ઓપન થઈ જશે. અહીંયા બધું સ્ટોક, પેનલ, ડ્રો, આઉટગ્લો, કલર, ઓવરલે બધું જ સિસ્ટમો અહીંથી થશે. બરાબર. સૌથી પહેલા તો અહીંયા સ્ટોક ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ જોઈ શકો છો આની અંદર સ્ટોક આવી ગયો છે. તો તમારા હિસાબથી સ્ટોક ઉપર અહીંયા ક્લિક કરી અને જેટલી સાઈઝ છે, કલર છે એ રીતે ચેન્જ કરી શકો છો. પછી બીજા નંબરમાં અહીંયા ડ્રોપ શેડો ઉપર હું ક્લિક કરીશ. તો ડ્રોપ શેડોને તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. કઈ રીતે રાખવો અને કઈ એંગલમાં રાખવો એ પણ તમારી રીતે સેટ કરી શકો છો. તો અહીંયા તમે લખી શકો છો. અહીંયા હું 2 રાખું. આ રીતે તમારી સાઈઝ કરી શકો છો અને અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારના શેડો તમને જોવા મળશે. સ્ટોક જોવા મળશે, અલગ અલગ પ્રકારે જોવા મળશે. અહીં જોઈ શકો છો. થોડું ઝૂમ કરીએ એટલે તમને દેખાય. પછી ઓકે ઉપર ક્લિક કરવાનું છે. થોડું ઝૂમ કરીએ તો તમારું નામ આ રીતે કંઈક બની જશે. સ્ટોક અમને શેડો આપ્યા બાદ. બરાબર. હવે આ લેયરને અહીંયાથી લોક કરી દેવાની છે જેથી કરી નામ આગા પાછું ન થાય. હવે એક રાઉન્ડ શેડો લેવાનો છે તો તેને પણ અહીંયાથી ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અને રાઉન્ડ શેડો લઈ લઈએ. જે લેયર તમે લેશો તે નીચે આવે તો તેને ઉપર લાવવાની છે. તો આ રીતે રાઉન્ડ શેડો આવી જશે. તેને મોડલના ચહેરા ઉપર આ રીતે સેટ કરવાનું છે. સિંગર હોય કે મોડલ હોય. બરાબર છે. પછી તેને જેના ચહેરા ઉપર સેટ કર્યો હોય તેને નીચે લઈ જવાનો છે. તો આ રીતે નીચે જશે. હવે આનો કલર ચેન્જ કરવાનો છે. તો લેયરમાં જઈશું, લેયર સ્ટાઇલમાં જઈશું, બ્લેન્ડિંગ ઓપ્શનમાં જઈ અહીંયાથી કલર ઓવરલે છે તેના ઉપર ક્લિક કરીશું. તો આ રીતે જે વ્હાઇટ કલર હતો એ બ્લેક થઈ ગયું છે. અહીંયા કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. આ રીતે તમે કલરનું સેટિંગ રાખી શકો છો તમારા હિસાબથી. પછી ઓકે ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા પણ ઓકે ઉપર ક્લિક કરી દઈશું. હવે આની એક કોપી કરવાની છે. એડિટમાં જઈશું, કોપી છે ત્યારે કોપી કરી દઈશું. ફરી એડિટમાં જઈ અને પેસ્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરી દઈશું. એટલે એક બીજી લેયર થઈ ગઈ છે. તેને આ રીતે બીજા મોડલની અંદર સેટ કરી દેવાનું છે. હવે એનો કલર આપણે અલગ રાખવાનો છે. લેયર ઉપર જઈશું, લેયર સ્ટાઇલમાં જઈ બ્લેન્ડિંગ ઓપ્શનમાં જઈ કલર ઓવરલે છે તેના ઉપર ક્લિક કરીશું. કલર ઉપર ડબલ વાર ક્લિક કરી અહીંયાથી બ્લુ કલર લઈ લઈશું. ઓકે ઉપર ક્લિક કરી અહીંયા પણ ઓકે ઉપર ક્લિક કરી દઈશું. આ રીતે થઈ ગયા બાદ આ બંને લેયરોને અહીંયાથી લોક કરી દેવાની છે. હવે તમારી ફરી અહીંયા જે બેકગ્રાઉન્ડ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી જે પહેલા નંબરનો શેડો લીધો હતો તેને ફરી લઈ લઈશું. તો આ રીતે આવી જાય તો આને સાઈઝમાં મોટો કરી દઈશું. આ રીતે રોટેટ કરી દઈશું. આટલું થઈ ગયા બાદ અહીંયા આપણે ફરી લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી લેયર એડજસ્ટમેન્ટમાં જઈશું, બ્લેન્ડિંગમાં જઈશું. અહીંયાથી કલર ઓવરલે ઉપર ક્લિક કરીશું. તો જે કલર આપણે શેડો લીધો હતો તેનો કલર બ્લુ થઈ ગયો છે.
છે ને ઓકે ઉપર ક્લિક કરીશું. ના હોય તો તમે બ્લુ કરી શકો છો. હવે ફરી એની એક કોપી કરી લઈશું. એડિટમાં જઈશું, કોપી ઉપર જઈશું, ફરી એડિટમાં જઈ અને પેસ્ટ કરી દઈશું. હવે બીજીને આ રીતે સેટ કરવાનું છે અને તેની દિશા રોટેટ કરી દેવાની છે. હવે આપણે આનો કલર અલગ કરી દઈશું. લેયરમાં જઈશું, લેયર સ્ટાઇલમાં જઈશું, બ્લેન્ડિંગમાં જઈશું, કલર ઉપર ક્લિક કરીશું. અહીંયા જે બ્લુ કલર છે તેની જગ્યાએ આ રીતે તમે ક્લિક કરી શકો છો. બસ આ કલર રાખ્યું, ઓકે ઉપર ક્લિક કરીશું. અહીં જોઈ શકો છો દોસ્તો, આ રીતે દેખાશે. અહીંયા ઓકે ઉપર ક્લિક કરીશું. પછી આને અહીંયાથી લોક કરી દઈશું અને બીજી લેયરને પણ લોક કરી દઈશું. તો તમારું મોસ્ટ ઓફ પોસ્ટર અહીંથી ડિઝાઇન થઈ ગયું છે. હવે આની અંદર તમારે સિંગરનું નામ લખવા શું કરવું જોઈએ? અહીંયા ટેક્સ્ટમાં જઈશું. ટેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ અહીં વચ્ચે ક્લિક કરવાની છે. તો નાની સાઈઝ આવી જશે તો અહીંયાથી સાઈઝમાં જઈ અહીંયાથી થોડી વધારી શકો છો. તમે તમારા હિસાબથી વધારી શકો છો. હવે અહીંયા તમારે કલર પણ અહીંયાથી પહેલેથી ચેન્જ કરી શકો છો. જે હિસાબથી રાખો એ કલર રાખીને કે ઉપર ક્લિક કરી શકો છો. પછી અહીંયા નામ લખવાનું છે. કેપિટલમાં તમારે સિંગરનું નામ લખવાનું છે. તો આ રીતે સિંગરનું નામ લખ્યા બાદ અહીંયાથી આ રીતે સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા બાદ અહીંયા તેની બાજુમાં ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તમે ફોન્ટ ચેન્જ કરી શકો છો. તમારા હિસાબથી તમે ફોન્ટ રાખી શકો છો. હું આજ ફોન્ટ અહીંયા રાખીશ. તો આ રીતે ફોન્ટ ચેન્જ કર્યા બાદ અહીંયાથી લેયરને લોક કરી દઈશું. હવે તમે આની સ્ટોક અને શેડો પણ આપી શકો છો. લેયર ઉપર જઈ લેયર સ્ટાઇલમાં જઈશું, બ્લેન્ડિંગમાં જઈશું. અહીંયાથી સ્ટોકના ઓપ્શન પર ક્લિક કરશો તો જોઈ શકો છો સ્ટોક આવી ગયો છે. અહીંયા ડ્રોપ શેડોમાં ક્લિક કરશો તો શેડો પણ આવી જશે. અહીંયાથી ઓકે ઉપર ક્લિક કરવાનું છે. હવે દોસ્તો વિડીયો લાંબો થઈ જાય એટલા માટે વધુ બતાવતો નથી. આ રીતે તમે હવે બાકીનું જે લખવાનું છે તે લખી શકો છો. કોઈ સિંગરનું નામ, કોઈ એક્ટરનું નામ, કોઈ ડિઝાઇનરનું નામ, અને તમે અહીંયા તેની ક્વોલિટી, વિડીયાની ક્વોલિટી લખી શકો છો. MP3 છે, MP4 છે, HD છે, અલ્ટ્રા છે, અને અહીંયા જે ચેનલ પરથી પ્રસ્તુત થવાનું હોય તેનું નામ અહીંયા લખી શકો છો. તો આ રીતે તમે એક સરસ મજાનું પોસ્ટર અહીંથી ડિઝાઇન કરી શકો છો. મેં વિડીયો બનાવતા કર્યું છે તો સરસ ના પણ દેખાય, તમે આનાથી પણ સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ દોસ્તો. તો અહીંથી હું ફાઇલ ઉપર જઈ અને અહીંયા સેવ એઝ PDFમાં પણ કરી શકો છો, અને એક્સપોર્ટમાં જઈ અહીંયા JPGમાં ક્લિક કરીશું. JPGમાં ક્લિક કર્યા બાદ અહીંયા સેવ ઉપર ક્લિક કરીશું એટલે તમારો જે જોઈ શકો છો ન્યૂ પ્રોજેક્ટ સેવ થઈ ગયો છે. તમારો આ થંબનેલ યુટ્યુબની સેવ થઈ ગઈ છે, પોસ્ટર જે બનાવ્યું છે તે. તો આશા રાખું છું દોસ્તો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.